હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે ઉનાળાની સખત ગરમીમાં શરીરને ઠંડક આપતા રિફ્રેશિંગ જ્યુસ બનાવશું। અત્યારે કોવિડ કાળ છે, તમે બહારથી ગરમીમાંથી આવી અને તરત જ તમે ફ્રીજ ખોલો, ઠંડુ ઠંડુ કંઈ ખાવાની ઈચ્છા થાય તો આજે આપણે બનાવશું શરીરને અને મનને તંદુરસ્ત રાખતા રિફ્રેશિંગ જ્યુસ। તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી મારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। અહીંયા આપણે તકમરિયા લીધેલા છે, જેને સબ્જા સીડ્સ પણ કહે છે। તમને હું નજીકથી બતાવું। આ રીતના બિલકુલ બારીક દાણા હોય છે। આને પલાળતા એકદમ ફૂલી અને મોટા થાય છે। તો આપણે આને બધા ડ્રિંક્સમાં તમે ઉપયોગમાં લઈ શકો છો। ઉનાળાની ગરમીમાં ખૂબ જ ઠંડા એવા આપણે તકમરિયાનો ઉપયોગ આજે આપણા બધા ડ્રિંક્સમાં કરશું। તો તકમરિયા આપણે પહેલાં તો પલાળી દઈશું। તકમરિયા ડૂબે એટલું પાણી નાખી અને તકમરિયા પલાળી દીધા છે। આ તકમરિયા આપણે સાઈડ પર રાખી દઈશું અને આગળના ડ્રિંક્સની પ્રોસેસ કરશું। અને જ્યાં સુધીમાં આપણે બીજું ડ્રિંક્સ બનાવશું ત્યાં સુધીમાં આપણા તકમરિયા પલળી અને તૈયાર થઈ જશે। તો આ તકમરિયા હું સાઈડ પર રાખી દઉં છું। આપણે વિટામિન સી થી ભરપૂર કીવીનું જ્યુસ બનાવશું। તો અહીંયા મેં કીવી લીધેલા છે। કીવીનું જ્યુસ તમારા શરીરને ઠંડક તો આપશે, સાથે કોવિડ સામે પણ રક્ષણ આપશે। તો આપણે કીવીનું જ્યુસ બનાવશું। અહીંયા મેં કીવી સમારીને રાખેલું છે। એક મિક્સર જાર લઈ લેશું। તો આપણે કીવી મિક્સર જારમાં લઈ લેશું। કીવીમાં ખટાશ હોય છે તો તમે કીવીમાં ખાંડનો ઉપયોગ કરી શકો છો। અહીંયા હું મધનો ઉપયોગ કરી અને કીવીનું જ્યુસ બનાવું છું। તો આપણે 1 ચમચી મધ નાખશું। મધ નાખવાથી તમારે કીવીનું જ્યુસ ખૂબ જ સ્વાદિષ્ટ એવું તૈયાર થશે અને હેલ્ધી પણ તૈયાર થશે। જરૂર પ્રમાણે આપણે એક મિક્સર જારમાં પાણી નાખશું અને આપણે કીવીને પીસી લેશું। કીવી પીસી અને આપણે જ્યુસ તૈયાર થઈ ગયું છે તે એક બાઉલમાં કાઢી લેશું। આ જ્યુસને ગાળવું જરૂરી નથી, કારણ કે કીવીમાં કોઈ જાતના રેસા હોતા નથી, એટલે આપણે કીવીના જ્યુસને ગાળવું જરૂરી નથી। મિક્સર જારમાં થોડું વધારે પાણી નાખી આ રીતે પાણી આપણે બાઉલમાં નાખી દેશું। હવે આ જ્યુસને વધારે ટેસ્ટી બનાવવા માટે થોડો સંચળ પાવડર નાખશું, થોડું શેકેલું જીરું નાખશું। બધું એકવાર સરસ મિક્સ કરી લેશું। તો તૈયાર છે આપણે કીવીનું જ્યુસ, જેને કીવીની સ્લાઇસથી આપણે ગાર્નિશ કરશું। બરફનું પીસ નાખી અને ઠંડુ ઠંડુ સર્વ કરશું। બીજા ડ્રિંક્સ માટે મેં અહીંયા દ્રાક્ષ લીધેલી છે। મેં અહીંયા અત્યારે લીલી દ્રાક્ષ લીધી છે। તમે કાળી દ્રાક્ષનું પણ જ્યુસ બનાવી શકો છો। ઉનાળાની ગરમીમાં આ રીતે ફ્રૂટ જ્યુસ બનાવો, ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવા તૈયાર થાય છે। તો આપણે દ્રાક્ષ એક મિક્સર જારમાં લઈ લેશું। તો દ્રાક્ષમાં આપણે 2 ચમચી દળેલી ખાંડ લેશું। દળેલી ખાંડની જગ્યાએ તમને ખાંડનું સિરપ પણ બનાવીને લઈ શકો છો અને ખાંડની જગ્યાએ તમે મધનો ઉપયોગ પણ કરી શકો છો। તો 2 ચમચી જેટલી ખાંડ લીધી છે અને સાથે થોડું દ્રાક્ષ પીસાય એટલું આપણે પાણી લેશું। તો દ્રાક્ષને પીસી લેશું આપણે। તો શરીર અને મનને બંનેને ફૂર્તિ આપતું આપણું દ્રાક્ષનું જ્યુસ પીસી અને તૈયાર છે। તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એકદમ પીસાઈ ગયું છે। આ જ્યુસને પણ ગાળવાની જરૂર નથી, તો આપણે ડાયરેક્ટ જ ગ્લાસમાં લઈ લેશું। તો અહીંયા એક ગ્લાસ લીધેલો છે, જે આપણે તકમરિયા પલાળેલા એ ખૂબ જ સરસ પલળી ગયા છે। તો 1 ચમચી આપણે તકમરિયા લેશું, થોડો એવો સંચળ પાવડર નાખશું અને થોડું શેકેલ જીરું પાવડર નાખશું અને પીસેલું દ્રાક્ષનું જ્યુસ આપણે ગ્લાસમાં લઈ લેશું। તૈયાર છે આપણું દ્રાક્ષનું જ્યુસ, જેને આપણે આ રીતના દ્રાક્ષ રાખી બરફનો પીસ નાખી અને ઠંડુ ઠંડુ સર્વ કરશું। હવે બનાવશું આપણે ત્રીજું ડ્રિંક્સ આપણે આદુ ફુદીના જ્યુસ બનાવશું। ફ્રેશ ફુદીનો લીધેલો છે અને પાણીમાં થોડી વાર રાખી દીધો છે। તો આપણે ફુદીનાના પાન મિક્સર જારમાં લઈ લેશું। ફુદીના સાથે એક નાનો ટુકડો આદુનો આ રીતના છાલ ઉતારીને રાખેલો છે, એ પણ નાના પીસ કરીને નાખી દેશું।
આદુ ફુદીના સાથે 1 ચમચી મધ હની નાખશું આપણે. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવું ડ્રિંક તૈયાર થશે. થોડું પાણી નાખી અને આપણે પીસી લેશું. અહીં આપણો આદુ અને ફુદીનો મધ સાથે ખૂબ જ સરસ પીસાઈ ગયો છે. તો આપણે એક ગ્લાસમાં ગાળી લેશું. થોડું પાણી નાખી અને આ રીતે આપણે બધો ફુદીનો ગાળી લેશું. તૈયાર થયેલા ફુદીના જ્યુસમાં થોડો ચાટ મસાલો નાખશું, થોડો સંચળ પાવડર, થોડું શેકલ જીરું પાવડર નાખશું અને 1 ચમચી લેમન જ્યુસ લીંબુનો રસ નાખશું અને બધું એક વખત સરસથી મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણું આદુ ફુદીના જ્યુસ, જેને આપણે ફુદીનાના પાનથી ગાર્નિશ કરશું. બરફ નાખી અને સર્વ કરશું. હવે બનાવશું આપણે લેમન જ્યુસ. તો લેમન જ્યુસ બનાવવા માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે લેમનનો રસ, લીંબુનો રસ છે. તો આપણે 2 ચમચી લીંબુનો રસ લેશું. 1 ગ્લાસમાં 2 ચમચી લીંબુનો રસ લઉં છું. સાથે 1 ચમચી ભરી અને દળેલી ખાંડ લીધી છે. થોડો સંચળ પાવડર નાખશું, થોડો શેકેલો જીરું પાવડર નાખશું, થોડો ચાટ મસાલો નાખશું અને પલાળેલા તકમરિયા આપણે 1 ચમચી નાખશું અને ઠંડુ પાણી ગ્લાસ 1 નાખશું આપણે સાથે. તો માત્ર 1 જ મિનિટમાં બની જતું આપણું લેમન જ્યુસ તૈયાર છે. તો તૈયાર થયેલું લેમન જ્યુસ આપણે લીંબુની સ્લાઇસથી ગાર્નિશ કરશું. હવે બનાવશું માત્ર 1 જ મિનિટમાં બની જતું વરિયાળી શરબત. વરિયાળી પ્રીમિક્સનો વિડીયો મેં ઓલરેડી મૂકેલો જ છે. તો આજે તમને વરિયાળી શરબત પણ બનાવીને પીવડાવી દઉં છું. તો આપણે 1 ચમચી વરિયાળી પ્રીમિક્સ લેશું. વરિયાળી શરબતનું પ્રીમિક્સ છે. તો વરિયાળી પ્રીમિક્સમાં આપણે થોડું પાણી નાખી અને ઘોળો મિક્સ કરો અને તમે સર્વ કરો તો છે ને અમેઝિંગ રેસીપી. તો વરિયાળી શરબતમાં આપણે 1 ચમચી તકમરિયા નાખશું, સબ્જા સીડ્સ પણ કહે છે. તો આ શરબત બનાવો, ગમે એટલા મહેમાન હોય, માત્ર 1 જ મિનિટમાં તમે શરબત બનાવી અને તૈયાર કરી શકો છો. બરફ નાખી અને ઠંડુ ઠંડુ સર્વ કરશું. તો તૈયાર છે આપણા 5 જાતના જ્યુસ. પહેલું જ્યુસ છે આપણું કીવીનું જ્યુસ, બીજું દ્રાક્ષ જ્યુસ છે, ત્રીજું આપણું લીંબુ શરબત છે, ચોથું છે આપણું આદુ ફુદીના શરબત અને પાંચમું છે આપણું વરિયાળીનું જ્યુસ, જે આપણે વરિયાળી પ્રીમિક્સનો વિડીયો ઓલરેડી મૂકેલો જ છે, જેની લિંક તમને હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો 5 જાતના ડ્રિંક્સ બનાવો અને મને કમેન્ટમાં જણાવો કે આપને મારી કયું જ્યુસ વધારે પસંદ આવ્યું અને તમારે આગળ કયો વિડીયો જોવો છે એ પણ મને કહો. તો એ પણ બનાવશું આપણે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.